હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે અગેન ઇન્ટરેસ્ટિંગ એવો વિડીયો લઈને હું આવી ગઈ છું. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગશે. જો થોડો પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ મને ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કારણ કે હું ત્યાં અપડેટ રહેતી જ હોઉં છું અને ઘણા બધા પિક્ચર પણ તમારા લોકોની યારે શેર કરતી હોઉં છું અને તમારા મેસેજના પણ હું ત્યાં ઝડપથીને રિપ્લાય દઈ દેતી હોઉં છું. તો ઓલરેડી હવે સ્પ્રિંગ આવી ગયો છે, તો સ્પ્રિંગ આવે એટલે શું હોય કે આપણે કંઈક તો વાવણી કરવી જોઈએ ને. તો અત્યારે વાવણીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને આ આખું અમારું બેકયાર્ડ છે. મેં ઓલરેડી એક વિડીયોમાં શેર કર્યું છે, જરૂરથી તમે ચેક કરજો. આખું મેં બેકયાર્ડની તમને ટૂર કરાવી હતી. તો આજે બસ અહીંયા જે અમારી નાની એવી જે સ્પેસ છે ને, હમણાં હું તમને દેખાડું, ત્યાં જ અમે થોડુંક વાવવાના છીએ. બાકી અહીંયા તો ઓલરેડી અમે ફ્લાવર ને બધું ઘણું જ અમે વાવેલું છે, તો ત્યાં નથી કરવું. અને આની અંદર પણ મને હાફ એવું જે છે ને એ અમારે કવર થતું હોય છે. અને તો ચલો હવે હું તમને દેખાડું અહીંયા શું કરી રહ્યા છે જિગ્નેશ અને નિશા બંને. ઓ જિગ્નેશ અત્યારે શું કરે છે? આપણે ગાર્ડનિંગ કરીએ. એટલા બધું ક્લીન કરે છે. બધું ક્લીનિંગ, ફ્લાવર ને બધું કાઢી નાખું ને. નવા નાખવા છે. ઓકે, ખેતર ખેડો છો? આ જો ને, એને બધી હેલ્પ કરવી છે. તારું કેમ ગયું? તારું ગ્રીન ક્યાં? તારે ગ્રીન ટી કરવાનું શું? તો અમારે આટલી સરસ આ જગ્યા છે, તો અમે ત્યાં જ અત્યારે વેજીટેબલ વાવવાનું વિચારી રહ્યા છીએ. તો સૌથી પહેલાં અહીંયા હું તમને અલગ અલગ માટી જે રીતના આવતી હોય છે ને એ પણ હું તમને દેખાડું કે કઈ માટીનો અમે યુઝ કરતા હોઈએ છીએ. અમે લાસ્ટ યરમાં સરસ બનાવ્યું હતું, પણ ત્યારે મેં એકચ્યુઅલી શૂટ નહોતું કર્યું. તો આજે હું કરી રહી છું, તો આજે હું તમારા લોકોની યારે બધું જ હું શેર કરતી જઈશ. અને અહીંયા છે, આની પહેલાં મેં સરસ તમને દેખાડ્યું હતું કે અહીંયા ગુલાબનું અમે એક છોડ વાવ્યો છે. એમાં ખૂબ જ સરસ હવે ગુલાબ પણ આવવા માંડી ગયા છે અને તે ખૂબ જ મોટો પણ થઈ ગયો છે. તો અત્યારે જિગ્નેશ બધું ઘાસ ને એવું એકચ્યુઅલી અહીંયા ઘણું ઉગી જતું હોય ને, તો એ બધું અત્યારે સરસ રીતના ક્લીન કરી રહ્યો છે. તો પણ થોડું ઘણું આવી જતું હોય છે ને જિગ્નેશ? હજી આપણે ટોપ સોઇલ નાખવાની છે, રાઈટ? અચ્છા, ટોપ સોઇલ નાખેલી છે ને, એનું પેકેટ પડ્યું છે ને, હું દેખાડી દઉં. એમી શું તું શું કરે છે? હા, તારે શું કરવું છે આટલું બધું? એનો પગમાં વાગે નહીં હો બાપા. એ છોકલી, મમ્મી પણ અત્યારે હેલ્પ કરવા આવી ગઈ છે. મમ્મીએ કાલે સરસ મજાના મરચાં બધું વાવી દીધું, હું તમને દેખાડું. આ છે ટમેટાનું, આ કાકડી છે, એને હવે અમે સોઇલમાં નાખવાના છીએ. અને આની અંદર બધામાં અમે ગલગોટા નાખ્યા છે. જેવા આવશે એવા હું તમને દેખાડીશ. અને આની અંદર છે બંને મરચાં નાખ્યા છે, ખૂબ જ સરસ આવતા હોય છે, તો એ નાખ્યા છે. જ્યારે પણ આવશે ને ત્યારે હું તમારી હારે શેર કરીશ. એટલે જ કહું છું, હજી સુધી તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ઝડપથીને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને બસ અહીંયા આપણે ઇન્ડિયન સ્ટાઇલમાં કપડાં પણ સુકાય છે. મેં કર્યું, પકડી રાખો. અમે એની ઉપર ચાલુ કર્યું હતું તો ધ્રુજી ગઈ હતી. નળી પોતાના ઉપર આવી ગઈ હતી. ઠંડુ પાણી લાગે ને. મિશન નહીં કરવી છે આમાં. થોડીક જ માટી નાખી દીધી તે. નાખી છે. આની અંદર અમે ફુદીનો વાવી દીધો છે. અને અહીંયા છે મેથી. મેથીમાં ઓલરેડી સ્પ્રાઉટ પણ આવવા માંડી ગયા છે. અને અમે લોકો ટોપ સોઇલ માટે આ યુઝ કરતા હોઈએ છીએ.
આ બધું મેં હોમ ડિપોર્ટમાંથી જ લઈને આવ્યા હતા. તો આ તે છે. ત્યાં ને એકચ્યુઅલી લોકો ગાઈડ પણ કરતા હોય આપણને કે તમારે કઈ માટીને યુઝ કરવું તે. અને આ છે સોઇલ કન્ડિશનર. તો કે એ છે ને આપણે ક્યાંય ગાર્ડનિંગ કરવું હોય ને ત્યાં ક્યાંય ખાડો હોય ને તો સૌથી પહેલાં એને એડ કરું, પછી આપણે ટોપ સોઇલ એડ કરવાની. અને અમે ઉપર પોટિંગ મિક્સ આવતી હોય છે તે યુઝ કરીએ છીએ. અત્યારે જીગ્નેસ નાખે છે. મિરેકલ ગ્રોની છે ને, એની સારી આવતી હોય છે. હા, આ ખુલ્લું રાખીને હોય તરત આવી જાય. હા, એ બ્રાઉન સાપની માસી છે. હમણાં જ ગઈ થોડી વાર પહેલા. તો અમે લોકો અત્યારે કાકડી, વટાણા, પાલક અને આપણે કહીએ ને પાપડી એટલું અત્યારે વાવવાના છીએ. સીડ માટે સીડ ગ્રો ફટાફટ થાય ને આવામાં. અત્યારે કાકડી વાવી નહીં. અત્યારે મિશા જિગ્નેશને હેલ્પ કરી રહી છે પાલકના બી નાખવામાં. વેરી ગુડ. આમ જો આમ નાખવાનું છે. બેટું હાથ તો છીછી થાય દીકરા. માટીમાં ભાઈ અમારા હાથ છીછી ન થવા જોઈએ, રમવું હોય. બધી નાખી દો ને પાલક તો. હા, નાખી દે ને પાલક તો. હા, મિશન નાખવા છે. પકડ અહીંયા, પકડ. હમણાં પપ્પા જો ખાડો કરશે ને પછી નાખજે તું. હા, હમણાં ને મીશુ તું ઢોળી નાખીશ. ઉભી રે મીશુ. પપ્પા કે પછી મીશુ રેવા દે. અમેરિકાની ગરોડી. અમેરિકાની ગરોડી. આ પાછી બધી ઉપર જ ચડ્યો. એટલે સાપની માસી તો ધરકતી ઉપર જતી હોય. એ તો કા આપણે જેમ ગરોડી ઇન્ડિયામાં ચડતી હોય એવી રીતનું. કલર કેવો ગ્રીન છે. એ અહીંયા જ રહે છે, આ ગુલાબ પાસે જ. હમણાં રોજ ગુલાબ લેવા જતી. હા, એ ત્યાં જ રહેતી હોય છે. તો આ છે ટમેટાનો છોડ ખૂબ જ સરસ છે. અને હું નેક્સ્ટ વિડીયો તમારા લોકોની હારે હોમ ડિપોનો પણ લઈને આવવાની છું, કે એની તમને નર્સરી તમારા લોકોની હારે શેર કરવાની છું. આઈ રિયલી હોપ કે તમને એ પણ મારો વિડીયો ખૂબ જ સારો લાગશે. જો હજી સુધી તમે લોકોએ સબસ્ક્રાઈબ ન કરી હોય મારી ચેનલને તો ઝડપથીને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોના એન્ડમાં હું તમને મેં લાસ્ટ યર જે શાકભાજી વાવ્યા હતા ને એની પણ એક ઝલક દેખાડીશ કે કેવું સરસ મેથી ને મરચાં ને બધું આવ્યું હતું તે. તો જરૂરથી ને એન્ડ સુધી જોજો. બધા નાખી દીધા એ કોથળીમાં પાછા. તો આ છે લાસ્ટ યરની મેથી. કેટલી સરસ કૂણી આવી છે. ખૂબ જ અમે વાવી હતી તો લાસ્ટ યર તો ખૂબ જ અમે ઘરની મેથી જ ખાધી હતી. આ છે પાલક, અને પાલક પણ ખૂબ જ સરસ આવતી હતી. તો ઘરની જ ફ્રેશ પાલક ખાતા હતા. અને આ છે મરચાં, જોઈ શકો છો તમે. મરચાં પણ ખૂબ જ આવ્યા હતા. તો એટલા સરસ બધા ફૂલ આવે ને. મરચાંનું તો એક પણ ફૂલ ખરાબ નહોતું થયું, બધામાં જ સરસ મરચાં આવ્યા હતા. અને અમે કટ કરીએ છીએ તે એનો મેં વિડીયો લીધો હતો કે જે બીજી ચેનલ ઉપર મેં શેર કર્યો હતો. જોઈ શકો છો. છબ્યા કરે છે. છબ્યું કરે બેટા તું. આ ઓલું ગ્રાસ છે વધારે એમાં ભરી લો ને ઈ જિગ્નેશ પાછળ જવા દેશે.
આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો આજનો વિડીયો ગમ્યો હશે, મારું નાનકડું એવું ખેતર પણ ગમ્યું હશે. જરૂરથી ને તમારા લોકોની યારે શેર કરીશ જ્યારે સરસ મજાનું આની અંદર બધું આવવા માંડી જશે ત્યારે. તો બસ આજનો વિડીયો આટલો જ હતો. અને હજી સુધી તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ઝડપીને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરવાનું પણ બિલકુલ પણ ના ભૂલતા. ચલો હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.